હેલો દોસ્તો, આપ સૌનું મારુતિ એકેડમીમાં હું જયદીપ ગુંડલિયા હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, એઝ યુ નો કે આપણે લોકડાઉન સિરીઝ વિથ ફાઉન્ડેશન કોર્સમાં આપણે હિસ્ટ્રી, જીઓગ્રાફી એ આપણે કન્ટિન્યુ સબ્જેક્ટ કરેલા છે. તો મિત્રો, હવે એક નવો જે સબ્જેક્ટ ચાલુ કરવા જઈ રહ્યા છીએ તો એ છે કોન્સ્ટિટ્યુશન, એટલે કે આપણું ભારતનું બંધારણ. મિત્રો, તમને એમ થાય કે ધોરણ 6 ની NCERT માં શું બંધારણ આવી શકે? તો ભાઈ યસ મિત્રો. તો મિત્રો, આ જે NCERT 6થા ધોરણની NCERT બહુ એટલે બહુ અગત્યની છે તમારી માટે. જે નાના અમથા છોકરા ભણતા હશે એ લોકો માટે તો નવીન છે જ, અને એટલા માટે ત્યાંથી બેઝિક થી આપણે ફાઉન્ડેશન મિત્રો એટલું મજબૂત બનાવતા જશું કે આપણે કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામ હોય તો આરામથી આપણે ક્રેક કરી શકીએ. તો મિત્રો, UPSC હોય, GPSC હોય, ગુજરાત બોર્ડની કોઈ પણ એક્ઝામિનેશન હોય તો એ એક્ઝામમાં કોઈ પણ એક્ઝામ કોમ્પિટિટિવ એક્ઝામ હોય તેમાં ભારતનું બંધારણ પૂછાતું હોય છે અને બધા લોકો વાંચીને પણ જતા હોય છે. પરંતુ મિત્રો, જ્યારે 4 ઓપ્શન આવે ત્યારે થોડું કોમ્પ્લિકેટ થઈ જશે. તો મિત્રો, આપણે ફાઉન્ડેશન કોર્સ, આપણે ફાઉન્ડેશન મજબૂત બનાવવાનું છે. એટલા માટે મિત્રો આપણે 6થા ધોરણથી મિત્રો સ્ટાર્ટ કરવાનું છે. તો મિત્રો, આ લેક્ચર તમે કોઈ પણ એક્ઝામ પ્રિપેરેશન કરતા હશે તો એની માટેનો અગત્યનો લેક્ચર બની રહેશે. હવે તમને એમ થાય કે સાહેબ આ તો 6થા ધોરણની NCERT છે, આમે તો બધી મોટા બંધારણ વાંચી લીધું છે. પરંતુ મિત્રો, આ લેક્ચરમાંથી તમને હું શ્યોરિટીથી કહું, તમને કાંઈક નવું જાણવા મળશે. તો મિત્રો, વિડિયોને પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો અને તમને એ આઈ બટન નામનો ઉપર તમે વિડિયો જોવો છો એમાં આઈ બટન આવશે, તો એ પણ તમે એમાં તમે પ્રીવિયસ લેક્ચર તમે જોઈ શકો છો મિત્રો. ઓકે, તો પ્લેલિસ્ટમાં તમારે અલગ ડિફરન્ટ તમે વિડિયો આવેલા છે જીઓગ્રાફી અને હિસ્ટ્રીના. તો મિત્રો, આજે એક નવું જ સબ્જેક્ટ ચાલુ કરીએ, તે છે NCERT જે 6થા ધોરણની NCERT માં આપણે છે બંધારણ. તો મિત્રો, બંધારણમાં પહેલું ચેપ્ટર છે વિવિધતામાં એકતા. મિત્રો, આપણો ભારત દેશ વિવિધતામાં એકતા દર્શાવતો દેશ છે. મિત્રો, આખી દુનિયામાં આવો એક પણ દેશ નથી. મિત્રો, તમે કોઈ પણ જગ્યાએ જઈ આવો, મિત્રો વિચાર તો કરો. આપણે ઉત્તર દિશામાં જાઓ, ઉત્તર ભારતમાં જાઓ, દક્ષિણ ભારતમાં જાઓ, પૂર્વ ભારતમાં જાઓ કે પશ્ચિમ ભારતમાં જાઓ, તમને વિવિધતામાં એકતા જોવા મળશે. કેવી વિવિધતામાં એકતા? ધર્મ, ખાણીપીણી, પછી પોશાક, પછી બધાની બોલી, બધાની ભાષા, બધાનો મિત્રો વ્યવહાર અલગ છે. છતાં જ્યારે આપણા ઉપર કોઈ પણ મુશ્કેલી સામનો આવે છે ત્યારે આપણે એકજૂટ થઈને ભારત દેશ આગળ આવતો રહ્યો છે. જેમ કે અત્યારે કોરોના વાયરસ છે, તો કોરોના વાયરસને અત્યારે એનો સામનો કરવા માટે આપણો આખો ભારત દેશ એક થઈ જૂટ થઈને આગળ ચાલે છે. તો મિત્રો, આજે ભારતનું બંધારણ છે, એ ભારતનું બંધારણ ડોક્ટર બાબા ભીમરાવ આંબેડકરે કેવી રીતે બનાવ્યું છે મિત્રો, કેટલું જબરદસ્ત રીતે બનાવ્યું છે. એ મહાન વ્યક્તિ, એને કેટલું એની વિચાર શક્તિ છે મિત્રો. તમે આપણે જે લોકો ભારતનું બંધારણ વાંચ્યું હશે એ લોકોને વધારે ખ્યાલ આવશે કે આપણું ભારતનું બંધારણ પહેલું સ્ટાર્ટિંગ થી થાય છે, આમુખથી થાય છે, પ્રિએમ્બલ કહેવાય ઇંગ્લિશમાં. તો એને મિત્રો એવું કીધું વી ધ પીપલ. શું કીધું મિત્રો? વી ધ પીપલ, કે આપણે ભારતના લોકો છીએ. એમાં બધાને સમાનતા હોવી જોઈએ, બંધુત્વ હોવું જોઈએ, સેક્યુલરિઝમ હોવું જોઈએ, ધર્મ નિરપેક્ષતા હોવી જોઈએ. મિત્રો, એ સમજવા માટે હું તમને 2-3 એક્ઝામ્પલ આપું. મિત્રો, આપણો ભારત દેશ છે. ભારત દેશમાં જ્યારે તમે ઉત્તર દિશામાં જાઓ તો એમાં તમને ખ્યાલ છે જમ્મુ કાશ્મીરમાં લેહ લદ્દાખ, જમ્મુ એન્ડ કાશ્મીર, તો આ બધા અલગ એરિયા હવે તો થઈ ગયા છે મિત્રો. એમાં મિત્રો, જ્યારે જે લદ્દાખ વિસ્તાર છે, એ લદ્દાખ વિસ્તાર એને છોટા તિબ્બત તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે આ છોટા તિબ્બત એટલે લદ્દાખ શહેર, એમાં મિત્રો વરસાદ પડતો નથી એટલો બધો, પરંતુ મિત્રો ત્યાં વધારે શું થાય છે? બરફ પડે છે. એટલા માટે ત્યાં જ્યારે ઉનાળો આવે ત્યારે બરફને પીગાળીને પાણીનો સંગ્રહ કરવામાં આવે છે. પરંતુ મિત્રો, હવે કરવું શું કે ભાઈ રોજગારી મેળવવા માટે શું કરે? તો એ લોકો રોજગારી મેળવવા માટે એ લોકો ઘેટા બકરાના ઊનનો ઉપયોગ કરે છે, અને એ ઊન એટલે કે પશ્મિની ઊન. શું છે મિત્રો? પશ્મિની ઊન. મિત્રો, આ અગત્યનો ક્વેશ્ચન કહી શકાય કે જે લદ્દાખમાં છે એ જે ઊન વાપરે છે એ ઊનનું નામ શું છે? પશ્મિની ઊન. આ પશ્મિની ઊનનો ઉપયોગ કરી એ લોકો અર્થવ્યવસ્થામાં આપણો ભાગીદારી આપે છે. તો એ લોકોની બોલી અલગ છે, એ લોકોના તહેવારો અલગ છે, એ લોકોના રહેણી કહેણી, ખાવા પીવાનું અલગ છે મિત્રો. હવે મિત્રો, એક બાજુ ઉત્તર ભારતની તમે દિશા જોવો છો, એટલે કે હવે તમે દક્ષિણ ભારતમાં આવતા રહ્યો, એટલે કે કેરળ. દક્ષિણ ભારતમાં આવતા રહ્યો કેરળ રાજ્યમાં. હવે કેરળ રાજ્ય છે દક્ષિણ ભારતનું, તમને ખ્યાલ છે આપણે જ્યારે કાલિકટ બંદરેથી જ્યારે પોર્ટુગીઝ સ્ટાર્ટિંગ
જ્યારે ભારતની એન્ટ્રી કરે છે, ભારતમાં એન્ટ્રી કરે છે, ત્યારે ઝામોરિન નામનો રાજા એ રાજ કરતો હોય છે અને ત્યારે એમ કહે છે કે હવે અમે ભારત દેશમાં આવવા માંગીએ છીએ. ત્યારે આપણે ખબર છે કેરળ છે એ લવિંગ, તજ, લવિંગ, કાજુ એનો ભરપૂર ધરાવતું રાજ્ય છે મિત્રો. એટલા માટે આ અંગ્રેજો આવે છે. પરંતુ આ અંગ્રેજોને ભગાડવા માટે જ આપણે ભારત દેશની પ્રજાએ એકજૂટ, એકતા થઈને, વિવિધતામાં એકતા દર્શાવીને મિત્રો એને ભગાડી મૂક્યા હતા મિત્રો. એટલા જ માટે જવાહરલાલ નહેરુ કહે છે કે આપણે ખબર છે કે ભાઈ યુનિટી એન્ડ ડાયવર્સિટી. યસ મિત્રો, વિવિધતામાં એકતા, આ જે શબ્દ છે યુનિટી એન્ડ ડાયવર્સિટી, જવાહરલાલ નહેરુ આપેલો છે મિત્રો. તો મિત્રો આજે આપણે જે ફંડામેન્ટલ ડ્યુટીઝ છે, મૂળભૂત ફરજો પણ આ જ દર્શાવે છે. મૂળભૂત ફરજો પણ આ દર્શાવે છે કે આપણે જ્યારે ભારત દેશનો જે ફ્લેગ, તિરંગો ફરકાવતા હોય ત્યારે આપણે બધા સલ્યુટ થઈ ઊભા થઈને સલ્યુટ કરતા હોય છે મિત્રો. આ મૂળભૂત ફરજ દર્શાવે છે, આપણી મૂળભૂત ફરજ છે મિત્રો. તો મિત્રો આવી રીતે આપણે કેરળ રાજ્યમાં છે, તો કેરળ રાજ્યમાં એ લોકો એ જે તમને સ્ક્રીન ઉપર બતાવતું હશે. તો મિત્રો જ્યારે કેરળમાં સૌપ્રથમ ચીનના વેપારી કેરળમાં આવે છે ત્યારે જે ઝાલનો ઉપયોગ કરતા હોય છે તો એ લોકો ચીના વલા તરીકે ઓળખવામાં આવે છે. અને એ ઉપરથી આપણે કહેવામાં આવે છે કે જે એ લોકો આજે ચીન અત્યારે કોરોના વાયરસ લીધે બરોબર એ દેશનું નામ પણ એ ઉપરથી નામ પડવામાં આવ્યું છે, ચીન. ઓકે, તો આપણે એમ કહી શકાય. અને જે તળવે જ્યારે માછલીઓને તળતા હોય તો એ જે તળતા હોય એના બર્તન, જે વાસણો ઉપયોગ કરવા માટે પણ એને શું કહેવાય? ચીના મટી. શું કહેવાય મિત્રો? ચીના ચટ્ટી કહેવામાં આવે છે. અને આવી રીતે મિત્રો કહેવામાં આવે છે કે ચીન શબ્દ છે એ આના ઉપરથી પણ ઉતરી આવે છે મિત્રો. આપણો ભારત દેશમાં મિત્રો વિવિધ ધર્મો દર્શાવે છે. મુસ્લિમ, શીખ, ઈસાઈ, યહૂદી, હિન્દુઓ, તો બધા દેશનો સેક્યુલરિઝમ, ધર્મ નિરપેક્ષતા દર્શાવતો આપણો દેશ છે મિત્રો. આવી રીતે મિત્રો વિવિધતામાં એકતા દર્શાવે છે. અને મિત્રો ભારતના બંધારણની અહીંથી જ શરૂઆત થઈ છે મિત્રો. અને ભારતના બંધારણની અહીંથી આપણે શરૂઆત કરતા આપણું આમુખ છે, એ આમુખના અગત્યના શબ્દો પણ ભણી ગયા મિત્રો. વિચાર તો કરો કે ધોરણ 6 ની નાની અમથી NCERT બુકમાંથી આપણે ક્યાં સુધીનું બંધારણ આપણે સમજાવી જાય છે. એમાં મેં તમને કીધું એ પ્રમાણે કે ભાઈ ધર્મનિરપેક્ષતા, બંધુત્વ, સમાનતા, તો આવી અલગ તમને પ્રિએમ્બલમાં આવા શબ્દો પણ દર્શાવે છે. તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આવા શબ્દો અગત્યના આપેલા છે મિત્રો. તો મિત્રો આ આપણે અગત્યનો વિવિધતામાં એકતા દર્શાવતો નાનો અમથો લેક્ચર કે જે તમારી માટે અહીંથી 1-2 માર્કનું પણ ક્વેશ્ચન પૂછાઈ શકે એ મેં પ્રયાસ કરેલો છે. જો તમને વિડીયો આ ગમ્યો હોય તો મિત્રો તમારા ભાઈબંધ મિત્રોને વધુમાં વધુ લોકોને શેર કરજો, જેથી આ બેઝિક માહિતી, જે ફાઉન્ડેશન માહિતી છે એ તમને મળી રહે. ઓકે મિત્રો, તો ચલો બાય, ટેક કેર, સી યુ સૂન, સ્ટે હોમ, સ્ટે સેફ.